लॉरेंस बर्न इसे समझावी चुंबकीय बल की लाक्षणिकता ओळख। आ तमारो खूब ज अगत्यनो प्रश्न छे, मोस्ट आईएमपी प्रश्न, बे मार्क्स मां के त्रण मार्क्स मां पूछाय छे। हवे अहींया धारी लो के अवकाशमां कोई विस्तार मां अहींया विद्युत क्षेत्र पण छे अने चुंबकीय क्षेत्र पण छे। विद्युत क्षेत्र ई पण छे अने चुंबकीय क्षेत्र बी पण अहींया हाजरी धरावे छे। एनी अंदर जो कोई विद्युत भार q मुकवामां आवे अथवा तो q गति करतो होय एनी अंदर तो आ विद्युत भार पर विद्युत क्षेत्र वडे तो बल लागे छे। विद्युत भार पर विद्युत क्षेत्र वडे तो बल लागशे पण साथे साथे चुंबकीय क्षेत्र पण ए विद्युत भार पर बल लगाडे छे अने ए बल ने आपणे केवी रीते दर्शावी शकीए q क्षेत्र ER सदिश अने चुंबकीय क्षेत्र बी आर सदिश। वडे कोई क्यू विद्युत भार पर लागतुं बल विद्युत क्षेत्र ने चुंबकीय क्षेत्र बने ज्या हाजर हो एनी अंदर तमे कोई क्यू विद्युत भार मूकी लो अथवा तो एनी अंदर कोई क्यू विद्युत भार गति करतो हो तो एना पर लागतुं बल शुं लखाय। तो अहींया जो ए विद्युत भार पर बे बल लागे, एक विद्युत बल लागे विद्युत क्षेत्र वडे लागतुं बल विद्युत बल अने वत्ता चुंबकीय क्षेत्र वडे लागतुं बल एटले एने चुंबकीय बल कहेवाय। बरोबर, विद्युत बल अने चुंबकीय बल। हवे विद्युत बल ज्यां विद्युत बल केटलुं होय याद राखजो, विद्युत भार पर विद्युत क्षेत्र वडे लागतुं बल ए तो तमने खबर छे F बराबर Q * E। विद्युत भार पर विद्युत क्षेत्र वडे लागतुं बल F बराबर Q * E लखाय अने चुंबकीय बल ने शुं लखाय Q कंसमां V क्रॉस B। हवे आमांथी तमे Q कॉमन काढी लो, આમાંથી q કોમન કાઢી લો તો શું વધે કૌંસમાં અહીંયા e વધે અને અહીંયા b ક્રોસ b વધે અને આ જે બળ આવ્યું આ બળને લોરેન્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે એમ્પિયર અને બીજા કેટલાક વૈજ્ઞાનિકોએ આપેલા કરેલા પ્રયોગોને આધારે શોધેલું હોવાથી એને લોરેન્ટ્ઝ બળ તરીકે ઓળખવામાં આવે છે। આ બળને लॉरेंस बल कहा जाए, तुम्हा लॉरेंस बल है तो याद रखो। जारे कोई विद्युत भार विद्युत क्षेत्र अने चुंबकीय क्षेत्र में गति करतो होय त्यारे ए विद्युत भार पर विद्युत क्षेत्र वडे तो बल लागे पण चुंबकीय क्षेत्र वडे बल लागे। विद्युत क्षेत्र वडे लागतुं बल शुं लखाय F बराबर Q * E। चुंबकीय क्षेत्र वडे लागतुं बल शुं लखाय F बराबर Q कंसमां V क्रॉस B अने बन्ने वडे जे परिणामी बल लागे ए बलने लॉरेन्ट्ઝ बल कहे छे। केम? कारण के आ जे बल छे ए लॉरेन્ટ્ઝ नामना वैज्ञानिके एम्पियर अने बीजा केटलाक वैज्ञानिकोए करेला प्रयोगोने आधारे शोधेलुं होवाथी तेने लॉरेन્ટ્ઝ बल कहे छे। आ बाबत तमारे खास ध्यान राखवानी, लॉरेन્ટ્ઝ बलनुं सूत्र शुं थयुं याद राखो Q કૌંસમાં E પ્લસ V ક્રોસ B એટલે લોરેન્ટ્ઝ બળ એટલે કયું બળ? વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને વડે લાગતું બળ એનો લોરેન્ટ્ઝ બળ કહેવાય। ચલો હવે જ્યાં આ વિદ્યુત ભાર કેટલું તો વિદ્યુત ભાર એટલે વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્ર વડે લાગતું બળ એને વિદ્યુત ભાર કહેવાય। જ્યાં ચુંબકીય બળ तो चुंबकीय बल के तो Q कंसमां V क्रॉस B आ विद्युत बल छे आ चुंबकीय बल छे। बराबर, हम आगे चलो। हवे आ बल विशे तो आपणे घणुं बधुं जाणीए छे, विद्युत बल विशे चुंबकीय बल विशे जाणता नथी तो हवे आपणे चुंबकीय बल नी लाक्षणिकताओ जणावानी छे। तो जो अहींया हुं लखी दउं चुंबकीय बल
चुंबकीय बल नु सूत्र चुंबकीय बल ने समी चुंबकीय बल नु समीकरण F बराबर Q कौंस मा V क्रॉस P आ चुंबकीय बल नु सूत्र थयो હવે આ નવ ગુણાકાર છે તો સદિશ ગુણાકાર એટલે તમારે મૂલ્ય લખવું હોય મૂલ્ય સ્વરૂપે અહીંયા દર્શાવવું હોય F બરાબર સોરી આ બંને તમે બીજી આ રીતે પણ લખી શકો Q કૌંસમાં Q B ક્રોસ B એટલે B B sin થીટા ઇનટુ n કેર આ સદિશ ગુણાકારને B B sin થીટા અને પછી દિશા બતાવી પડે સદિશ સ્વરૂપે લખે તો દિશા બતાવી પડે એટલે n કેર અને મૂલ્ય લખવું હોય તો આમાં દિશા બતાવવાની જરૂર નથી આ એનું મૂલ્ય થઈ ગયું ચુંબકીય બળનું મૂલ્ય મૂલ્યમાં આ રીતે દર્શાવાય સદિશ સ્વરૂપે આ રીતે દર્શાવાય ચલો આટલા સુધી તમને બધા ક્લિયર થઈ ગયું હશે ફરીથી હું એકવાર વાત કરી લઉં કોઈ વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંનેમાં ગતિ કરતો હોય તો વિદ્યુત ક્ષેત્ર વડે બળ લાગે અને ચુંબકીય ક્ષેત્ર વડે બળ લાગે અને એ બેના પરિણામી બળ જેને લોરેન્ટ્ઝ બળ તરીકે ઓળખવામાં આવે છે વિદ્યુત ક્ષેત્ર વડે લાગતું બળ કેટલું q into e ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ q કૌંસમાં b ક્રોસ b q કોમન કાઢી લો તો પરિણામે જે સૂત્ર મળ્યું એને લોરેન્ટ્ઝ બળ કહેવાય હવે ચુંબકીય બળ આમાંથી ચુંબકીય બળ આપણે અહીંયા લખી દીધું મૂલ્યમાં લખવું શું લખાય q v b sin θ હવે ધ્યાન આપજો આ બળની આપણે લાક્ષણિકતાઓ લખવાની છે જુદી જુદી લાક્ષણિકતાઓ અને બહુ સહેલી છે ચલો શરૂ કરીએ તો નંબર 1 અહીંયાથી આપણે શરૂઆત કરીએ આ થીટા એ કોની વચ્ચેનો ખૂણો છે થીટા એ બી અને બી બી અને બી વચ્ચેનો કોણ છે અહીંયા જે ખૂણો છે એ કોની વચ્ચેનો ખૂણો છે વેગનો સદિશ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો છે નંબર 2 ધ્યાન આપજો આગળ આ ચુંબકીય બળ છે ચુંબકીય બળ F એ કોના પર આધારિત છે ચુંબકીય બળ કોના પર આધાર રાખે તો QBB અને સાથે સાથે ખૂણા પર પણ આધાર રાખે એટલે ચુંબકીય બળ F એ QBB તથા થીટા પર આધારિત છે ચુંબકીય બળ વિદ્યુતભાર પર વિદ્યુતભારના વેગ ચુંબકીય ક્ષેત્ર અને કેટલા ખૂણે અંદર દાખલ થાય છે ચુંબકીય ક્ષેત્રમાં એના પર આધાર રાખે છે આ બીજી લાક્ષણિકતા જો બે લાક્ષણિકતા તો અહીંયાથી પડી ગઈ નંબર 3 જો આપણે વિદ્યુતભારને 0 લઈએ મતલબ કોઈ વિદ્યુતભાર સ્થિર હોય ગતિ ના કરતો હોય સ્થિર વિદ્યુતભાર પર સ્થિર વિદ્યુતભાર Q પર લાગતું ચુંબકીય બળ કોઈ વિદ્યુતભાર સ્થિર હોય તો મતલબ ગતિ ના કરતું હોય તો એ 0 સ્થિર વિદ્યુતભાર Q પર લાગતું ચુંબકીય બળ એ હંમેશા કેવું હોય છે શૂન્ય હોય છે કેમ શૂન્ય હોય કારણ કે V 0 મતલબ હંમેશા યાદ રાખો ચુંબકીય ક્ષેત્ર વિદ્યુતભાર પર ક્યારે બળ લગાડે ગતિમાં હોય તો જ બળ લાગે કોઈ વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રમાં સ્થિર હોય તો બળ લગાડશે નહીં યાદ રાખજો અગત્યનો પોઈન્ટ છે વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રમાં સ્થિર હોય તો ચુંબકીય બળ લાગે નહીં ગતિમાન વિદ્યુતભાર પર જ ચુંબકીય બળ લાગે હવે જો આગળની લાક્ષણિકતા સમજજો બરોબર આ ચુંબકીય ક્ષેત્ર છે ને આ દિશામાં હોય અને કોઈ વિદ્યુતભાર ક્યુ વી વેગથી આ દિશામાં દાખલ થાય એટલે કે વિદ્યુતભારનો વેગ અને ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં હોય નંબર 2 ચુંબકીય ક્ષેત્ર એક્સ દિશામાં હોય અને વિદ્યુતભાર એને પ્રતિ સમાંતર દાખલ થાય વી વેગથી તો અહીંયા જે ખૂણો છે ને એ 0 બને વી અને વી વચ્ચેનો ખૂણો 0 અને અહીંયા બી અને બી વચ્ચેનો ખૂણો 180 બને અને આ બંને કન્ડિશનમાં સાઈન અહીંયા કિંમત મૂકો તો ચુંબકીય બળ કેટલું લાગે જો વિદ્યુતભાર પર ચુંબકીય બળ કેટલું લાગે સાઈન 0 ની કિંમત 0
साइन 180 ની કિંમત જ જીરો તો યાદ રાખો વિદ્યુતભાર q જ્યારે ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગતિ કરતો હોય vb1 થી કે વિદ્યુતભાર q નો વેગ ચુંબકીય ક્ષેત્રના પ્રતિ સમાંતર હોય આ બંને કન્ડિશનમાં વિદ્યુતભાર પર લાગ સોરી વિદ્યુતભાર પર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું ચુંબકીય બળ શૂન્ય થાય જો અહીંયા v અને b સમાંતર હોય અથવા v અને b પ્રતિ સમાંતર આ હું કૌંસમાં લખી જો વિદ્યુતભાર q નો વેગ v સદિશ એ ચુંબકીય ક્ષેત્ર b ને સમાંતર કે પ્રતિ સમાંતર હોય વિદ્યુતભાર q નો વેગ ચુંબકીય ક્ષેત્ર ને સમાંતર કે પ્રતિ સમાંતર હોય તો q પર ચુંબકીય લાગતું ચુંબકીય બળ વિદ્યુતભાર q પર લાગતું ચુંબકીય બળ એ કેવું થશે શૂન્ય થશે એટલે હંમેશા યાદ રાખવાનું વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગતિ કરતો હોય કે ચુંબકીય ક્ષેત્રને પ્રતિ સમાંતર એટલે વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોય લાગતું બળ શૂન્ય થાય એટલે ત્રણ પરિસ્થિતિમાં બળ શૂન્ય થાય કાં તો વિદ્યુતભાર સ્થિર હોય તો પણ બળ શૂન્ય વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રની દિશામાં દાખલ થાય એટલે કે સમાંતર દાખલ થાય તો પણ બળ શૂન્ય થાય અને ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં દાખલ થાય તો પણ બળ શૂન્ય થાય હવે ત્રીજી લાક્ષણિકતા આગળ જોઈએ આગળ જે પણ હોય પાંચમી લાક્ષણિકતા જો વિદ્યુતભાર q એ b વેગથી b ને લંબ દાખલ થાય લંબ રૂપે હોય ચુંબકીય ક્ષેત્રનો વેગ એ ચુંબકીય ક્ષેત્રનો લંબ રૂપે હોય એટલે v લંબ b તો અહીંયા છે ને ખૂણો થીટા છે ને 90 ડિગ્રી બને અને સાઈન 90 ની કિંમત 1 થાય એટલે મહત્તમ કિંમત થાય અને ત્યારે અને તેથી વિદ્યુતભાર પર લાગતું વિદ્યુતભાર q પર લાગતું ચુંબકીય બળ f બરાબર qbd એ મહત્તમ થાય આ મેક્સિમમ ચુંબકીય બળ લાગે એટલે વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થાય ધારો કે ચુંબકીય ક્ષેત્ર આમ હોય અને વિદ્યુતભાર q v વેગથી લંબ રૂપે દાખલ થાય તો આના પર લાગતું બળ મહત્તમ હોય આના પર મહત્તમ ચુંબકીય બળ લાગે આપણે ચુંબકીય બળની લાક્ષણિકતાઓ જોઈએ છે બધી બરોબર આગળ આગળની લાક્ષણિકતા આ ચુંબકીય બળ છે ને સદિશ રાશિ છે જો ચુંબકીય બળ એ v અને p ના સદિશ ગુણાકાર વડે મળતી રાશિ છે માટે તે સદિશ રાશિ છે ચુંબકીય બળ એ f એ સદિશ રાશિ છે અને તે v અને b ના સદિશ ગુણાકાર વડે મળે છે અને જો સદિશ ગુણાકાર હોય તો આ ચુંબકીય બળની દિશા કઈ તરફ હોય તો યાદ રાખવાનું તો જમણા હાથના સ્ક્રુના નિયમ પરથી તો જમણા હાથના નિયમ પરથી ચુંબકીય બળ F ની દિશા B અને B થી બનતા સમતલ ને લંબ રૂપે હોય છે આનો મતલબ બરોબર સમજો હંમેશા તમને ખબર છે 11મા આ વસ્તુ આપણે ભણી ગયા છે કે બે રાશિના સદિશ ગુણાકાર વડે કોઈ રાશિ મળતી હોય તમને તો પરિણામી રાશિની દિશા કઈ તરફ હોય એ જે બે રાશિનો સદિશ ગુણાકાર હોય એ બે રાશિથી જે સમતલ બને એટલે લંબ રૂપે પરિણામી રાશિની દિશા હોય
એટલે આકૃતિમાં આપણે બતાવીએ તો જે આકૃતિમાં જે આકૃતિમાં દર્શાવેલ છે ચલો તો આકૃતિમાં આપણે બતાવી દઈએ જો અહીં એક સમતલ છે ધ્યાન આપજો આ પ્રકારનો એક સમતલ છે અહીં આ સમતલ અહીંયા કોઈ ક્યુ વિદ્યુતભાર એનો વેગ છે ને આ દિશામાં છે વેગ અને ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે આમ આડું સમતલ છે એમાં ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે આમ ત્રા બરોબર ધ્યાન આપજો સંક્ષિપ્તિ સમતલની અંદર ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં હોય અને વિદ્યુતભાર આમ દાખલ થતો હોય આમ તો પરિણામી બળની દિશા કઈ તરફ આવે તો જમણા હાથનો નિયમ જો જમણા હાથના સ્કૂનો નિયમ શું કેવી રીતે આવે હું અહીંયા તમને એક આકૃતિ પર સમજાવી દઉં જો અહીંયા સમજો આ ચુંબકીય ક્ષેત્ર આમ આડું સમતલ છે આડા સમતલમાં વેગની દિશા સોરી ચુંબકીય ક્ષેત્રની દિશા બી અને આ વેગની દિશા તો જો તો સમતલ આમ બને છે હવે તમારે શું કરવાનું જમણા હાથ છે એની આંગળીઓ એ વેગ તરફ રાખવાની પહેલી જે રાશિ હોય ને એના તરફ અને પછી બી તરફ ફેરવી નાખવાની આ આંગળીઓ તમે વી થી બી તરફ ફેરવી નાખો વી થી બી તરફ ફેરવો જમણા હાથની ત્યારે અંગૂઠો કે આવ્યો ઉપર મતલબ આ જે સમતલ હતું એને લંબ રૂપે બળ લાગ્યો એટલે અહીંયા બળની દિશા એ બી અને બી થી બનતા સમતલને લંબ આમ આવશે ફરીથી એકવાર જુઓ બરોબર વેગની દિશામાં તમે પહેલા આંગળીઓ ગોઠવી દો બધી અને પછી વેગથી ચુંબકીય ક્ષેત્ર તરફ આંગળીઓ ફેરવી નાખો વી થી બી તરફ આંગળીઓ ફેરવતા અંગૂઠો ક્યાં આવે છે વી અને બી થી બનતા સમતલ લેલા એટલે ઉપર તરફ માટે આ ચુંબકીય બળની દિશા ઉપર તરફ હશે હવે બીજી રીત બતાવું ધ્યાનથી જોજો આ જમણા હાથનો નિયમ જ છે એની અંદર જો આ પહેલી આંગળી આ બીજી આંગળી અને અંગૂઠો તો તમારે શું કરવાનું પહેલી આંગળીથી શરૂ કરવાનું પહેલી જે રાશિ હોય એની તરફ પહેલી આંગળી રાખવાની બીજી જે રાશિ હોય એના તરફ બીજી આંગળી રાખવાની અને પરિણામી જે રાશિ મળતી હોય એ અંગૂઠો તમને દર્શાવશે તો આપો બે કઈ તરફ હતો બે ગામ હતો વેગની દિશામાં પહેલી આંગળી ચુંબકીય ક્ષેત્ર આમ હતું થોડું ત્રાસું એટલે ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી અંગૂઠો ક્યાં આવ્યો ઉપર તો જમણા હાથના નિયમ વડે તમે પરિણામી બળની દિશા શોધો તો એ બી અને બી થી બનતા સમતલને કેવી આવે છે લંબ રૂપે બરોબર તો યાદ રાખજો આ વખતેનો પોઈન્ટ હતો તમારે જમણા હાથની આંગળીઓને બી થી બી તરફ ફેરવો અંગૂઠો જે તરફ આવે એ બળની દિશા થાય હવે આગળ આ ધન પર લાગતું બળ ઋણ પર લાગતું બળ કઈ તરફ આવે બીજી વસ્તુ એ પણ યાદ રાખજો માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ બી વડે લાગતા બળની દિશા લાગતા ચુંબકીય બળની દિશા ઋણ વિદ્યુત ભાર હોય તો એના પર લાગતા ચુંબકીય બળની દિશા કઈ તરફ હોય ધનથી વિરુદ્ધ હોય ધન પર ઉપર લાગે તો ઋણ પર નીચે લાગશે એટલે જો માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતા પર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતા ચુંબકીય બળની દિશા એ પ્લસ ક્યુ પર લાગતા બળની ચુંબકીય બળની વિરુદ્ધ દિશામાં હોય છે અને એને આકૃતિ દ્વારા આપણે અહીંયા દર્શાવીએ જો હું આકૃતિ અહીંયા દોરું છું એની આકૃતિ હું અહીંયા નીચે દોરતો કારણ કે પેલી બાજુ જગ્યા નથી આપણે ધ્યાન આપજો બરોબર અહીંયા આ રીતે એક સમતલ લઈ લઈએ આપણે આ રીતે સમતલ છે આ કોઈ એક સમતલ છે આ પ્રમાણે હવે ચુંબકીય ક્ષેત્ર આ રીતે હોય આમાં આ સમતલમાં ચુંબકીય ક્ષેત્ર આ રીતે છે બરોબર હવે ધ્યાનથી જોજો હવે આમાં હું ધન વિદ્યુત ભાર અહીંયા મૂકી દઉં આ ધન પર લાગતું બળ આ ધન વિદ્યુત ભાર આમ ઉપર તરફ ગતિ કરતો હોય વી વેગથી તો સમજો ચુંબકીય ક્ષેત્ર આમ એક્સ દિશામાં છે આ રીતે ચુંબકીય ક્ષેત્ર છે આમ અને સમતલ આમ કેવું છે સમતલ એટલે સમતલ આપણે વિચાર કર્યો છે
ટૂંકમાં સમજો ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં હોય કોઈ વિદ્યુત પર આમ દાખલ થાય બી વેગથી તો તમારે બળ શોધવું હોય તો કેમ શોધાય ધન વિદ્યુત પર લાગતું હોય વેગની દિશામાં તમે આંગળીઓ ગોઠવો અને ચુંબકીય ક્ષેત્ર તરફ વાળી દો એટલે અંગૂઠો કે આવો આ મારો એટલે અહીંયા જે લાગતું બળ છે કે આ તરફ આવશે હજુ એકવાર જો બરોબર ધ્યાનથી જોજો આ ચેપ્ટરમાં આ દિશા નક્કી કરવાનું જે રીત છે ને એ બહુ અગત્યની છે એમાં સેટ પણ ભૂલ કરશો તો ઘણા બધા ઓબ્જેક્ટિવમાં ભૂલો થશે જેમાં દિશા શોધવાની આપીએ છે આપણે ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે આપણે જે વિચાર કરીએ છીએ એમાં ચુંબકીય ક્ષેત્ર એક્સ દિશામાં છે અને વિદ્યુતભાર ક્યુ વી વ્યક્તિ ઉપર દાખલ થયો તો એના પર લાગતા બળની દિશા કઈ તરફ તો જમણા હાથના નિયમ પરથી અથવા જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી આપણે શોધી શકીએ તો શું કરવાનું જો જમણા હાથના નિયમ પરથી શોધવા માટે એક રીત પહેલી રીત આ વેગની દિશામાં આગળ જે વાય ઉર્ધ્વ દિશામાં છે વેગ અને પછી ચુંબકીય ક્ષેત્ર એક્સ દિશામાં હતું એની તરફ આગળ ફેરવી દઈએ તો અંગૂઠો આમ આવ્યો એટલે બળની દિશા એને લંબરૂપે અને બહાર તરફ હશે બીજી રીત કઈ આ પહેલી આગળ બીજી આગળ અંગૂઠો વેગની દિશામાં પહેલી આગળ વેગ ઉપર તરફ પછી ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આગળ જો આ ચુંબકીય ક્ષેત્ર એક્સ અક્ષની દિશા તો અંગૂઠો એ બળની દિશા બતાવે છે કઈ તરફ આવ્યો આમ આવ્યો જો તમે જોઈ શકો છો અંદર તરફ બહાર તરફ એટલે આ રીતે બહાર હવે ધારી લો કે અહીંયા માઇનસ ક્યુ વિદ્યુત ભાર હતો અને એ પણ આના ઉપર જ ગતિ કરતો હતો તો ધન પર લાગતું બળ આમ હોત તો ઋણ પર લાગતું બળ એની વિરુદ્ધ દિશામાં એટલે આ તરફ આવે ઋણ વિદ્યુત ભાર પર લાગતું બળ એટલે ઋણ વિદ્યુત ભાર પર લાગતું બળ એ ધન વિદ્યુત ભાર પર લાગતા બળની વિરુદ્ધ દિશામાં હોય છે એટલે આટલા આ ચુંબકીય બળના ગુણધર્મો છે ફરીથી ચુંબકીય બળને કયા સૂત્ર વડે લખાય પેલા લોરેન્ટ્ઝ બળની ફરીથી વાત કરો અને છેલ્લે એના ગુણધર્મો આપણે જોઈ લઈએ એટલે આ પ્રશ્ન પૂરો થઈ જાય કોઈ વિદ્યુત ભાર q એ ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર બંનેમાં ગતિ કરતો હોય તો એના પર લાગતું બળ શું લખાય તો વિદ્યુત ક્ષેત્ર વડે લાગતું બળ ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્ર વડે લાગતું બળ F બરાબર QE અને ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ Q V ક્રોસ B Q કોમન કાઢી લો તો બંને વડે જે લાગતું બળ છે પરિણામી બળ એને કહેવાય લોરેન્ટ્ઝ બળ હવે આમાં આ વિદ્યુત ભાર F બરાબર QE અને ચુંબકીય બળ Q કૌંસમાં B ક્રોસ B યાદ રાખજો તો ચુંબકીય બળનું પહેલા સૂત્ર લખી લો કોઈ વિદ્યુત ભાર q ચુંબકીય ક્ષેત્રમાં v વેગથી ગતિ કરતો હોય તો એના પર લાગતું ચુંબકીય બળ આ રીતે લખી શકાય એનું મૂલ્ય લખવું હોય તો q v b sin θ હવે લાક્ષણિકતાઓ ચલો સ્ટાર્ટ કરીએ ધ્યાન આપજો પહેલા ખૂણાની વાત કરીએ θ કોણી વચ્ચેનો ખૂણો છે v અને b વચ્ચેનો ખૂણો ચલો પહેલો પોઈન્ટ ચુંબકીય બળ કોના પર આધાર રાખે q v b અને θ પર નંબર 3 જો વિદ્યુત ભાર સ્થિર હોય એટલે v 0 હોય તો લાગતું બળ પણ 0 એટલે સ્થિર વિદ્યુતભાર પર કદી ચુંબકીય બળ લાગે નહીં નંબર 2 જો વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રને સમાંતર કાં તો ચુંબકીય ક્ષેત્રને પ્રતિસમાંતર ગતિ કરતો હોય ત્યારે પણ લાગતું ચુંબકીય બળ શૂન્ય થાય કાં કે θ 0 અને 180 sin 0 અને 180 ની કિંમત 0 થાય પછી ચુંબક વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરતો હોય તો લાગતું બળ મહત્તમ થાય લંબરૂપે ખૂણો 90 લાગતું બળ મહત્તમ એટલે આના પરથી લખવાનું છે પછી આગળનું સ્ટેપ ચુંબકીય બળ એ કેવી રાશિ છે સદિશ તો પછી આ સદિશ રાશિ છે તો કોના વડે મળે b અને b ના સદિશ ગુણાકાર વડે મળે છે એટલે જમણા હાથના નિયમ પરથી જમણા હાથના નિયમ પરથી અથવા સ્ક્રૂના નિયમ પરથી તમે ચુંબકીય બળની દિશા શોધી શકો હવે જમણા હાથના નિયમ પરથી દિશા શોધીએ તો b અને b થી બનતા સમતલને કેવી હોય છે લંબરૂપે અને જે કેવી રીતે શોધાય મે તમને આકૃતિ દોરી બતાવી દીધી અને છેલ્લે યાદ રાખો ઋણ પર લાગતું બળ એ ધન પર લાગતા બળની વિરુદ્ધ દિશામાં ધન પર આમ બળ લાગે છે તો ઋણ પર વિરુદ્ધ દિશામાં હંમેશા આપણે ધન પર લાગતું બળ શોધવા ઋણ પર લાગતું બળ તરત મળી જાય ઉલટી દિશામાં લઈ લેવા જે આકૃતિમાં અહીંયા પણ આપણે બતાવી દીધી